फ्रेंड्स, केम छो? हूँ शिल्पा's किचन रेसिपी में तमारू स्वागत है। फ्रेंड्स, आजना एपिसोड में आपणे डबल चॉकलेटी आइसक्रीम के कुल्फी माटेनु प्रीमिक्स बनावीशुं। फ्रेंड्स, जो तमने डबल चॉकलेटी आइसक्रीम कुल्फी बहु भावती होय तो ते घरे बनाववा माटे एक वखत आ प्रीमिक्सनी पूरेपूरी रेसिपी जोई लेजो, जेथी तमे घरे ज बजार जेवी ज चॉकलेटी आइसक्रीम बनावी शकशो। तो फ्रेंड्स, रेसिपी जोईए ए पहेला तमने एक रिक्वेस्ट है कि जो तमे मारी चेनलने हजी सुधी सब्सक्राइब नहीं कर्युं तो नीचे जे लाल कलरनुं सब्सक्राइब आवे छे तेने प्रेस करीने बाजुमां जे बेल आवे तेने पण प्रेस करीने ऑल प्रेस करी लेजो, जेथी मारा नवा बधा ज विडियोनी नोटिफिकेशन तरत मळी रहे। आ बिल्कुल फ्री छे अने हूँ हमेशा आवी नवी नवी रेसिपीसना विडियो लावती रहूं छुं। अने जो तमारुं सब्सक्राइब ग्रे कलरनुं छे तो तमे पहेलेथी सब्सक्राइब करेलुं छे। फ्रेंड्स, चॉकलेटी आइसक्रीम बनाववा माटे आपणे अत्यारे सौथी पहेला पार्लेजी बिस्किट लईशुं। फ्रेंड्स, जो तमारे पार्लेजी बिस्किट ना लेवा होय अने कोई बीजा आनाथी पण वधारे चॉकलेटी आइसक्रीम बनावी होय तो तमे कोई पण चॉकलेट वाळा बिस्किट लई शको छो। हवे एने आपणे एक मिक्सर जारमां कट करी अने लई लईशुं। अत्यारे मैं आ मोटुं एक पेकेट लीधुं छे अने आ प्रीमिक्समांथी આપણે આઈસ્ક્રીમ કઈ રીતે બનાવી એ પણ આપણે પછી જોઈશું। આ રીતે આપણે બધી જ બિસ્કિટના કટકા કરી લેવાના છે, જેથી એનો જે ભૂકો થાય એ સરળતાથી સરસ રીતે થઈ જાય। ત્યાર પછી આપણે એની અંદર ખાંડ એડ કરીશું। ખાંડ અત્યારે 5 ચમચી એડ કરીશું। હવે ખાંડ પણ તમને એમ થશે કે બિસ્કિટ તો ગળ્યા જ હોય છે, પરંતુ એ પણ હું તમને પછી કહીશ। ત્યાર પછી આપણે મિલ્ક પાવડર લીધો છે, એ આપણે 5 ચમચી નાખવાનો છે। હવે આ મેં અત્યારે 5 ચમચી લીધો છે અને એ તમે કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો। ત્યાર પછી આપણે 2 ચમચી કોકો પાવડર લેવાનો છે। ફ્રેન્ડ્સ, કોકો પાવડર પણ સારી બ્રાન્ડનો લેજો, જેથી એનો ટેસ્ટ વધારે સરસ હોય। ત્યાર પછી આપણે થોડી એવી કોફી એડ કરીશું। કોફી નાખવાથી એનો ટેસ્ટ એકદમ બહારની જે આપણે કોનનો ચોકલેટી કોનનો જે ઉપરનો પાર્ટ હોય છે આઈસ્ક્રીમનો એ ખાઈએ છીએ ને એવો જ સરસ ટેસ્ટ આવશે। ત્યાર પછી એને ક્રશ કરી લઈશું। આ રીતે એકદમ ઝીણો પાવડર કરી લેવાનો છે। તમે ખાંડ અથવા ખાંડનો પાવડર યુઝ કરી શકો છો। ખાંડનો પાવડર લેતા હોય તો થોડો વધારે એડ કરવો। હવે ખાંડનો પાવડર એડ કરવાનું કારણ છે કે હજી આપણે આની અંદર દૂધ એડ કરીશું, એટલા માટે ખાંડ યુઝ કરી છે। જ્યારે પણ આઈસ્ક્રીમ બનાવવી હોય ત્યારે આપણે એની અંદર દૂધ એડ કરવાનું છે, એટલા માટે। હવે ફ્રેન્ડ્સ, આ આઈસ્ક્રીમનું જે પ્રીમિક્સ છે એને આપણે એક ડબ્બામાં ભરી લેવાનું છે અને એને ફ્રીઝમાં રાખવાનું છે। બહાર રાખશો તો મિલ્ક પાવડરના હિસાબે ખરાબ થઈ જશે। આ રીતે આઈસ્ક્રીમ કે કુલ્ફી એનું જે પ્રીમિક્સ છે આ બનાવીને તૈયાર રાખશો અને જ્યારે પણ તમારે આઈસ્ક્રીમ બનાવવી હોય ત્યારે તમે 5 મિનિટમાં જ આઈસ્ક્રીમ બનાવી અને ફ્રીઝરમાં રાખી શકો છો। આ પ્રીમિક્સમાંથી આઈસ્ક્રીમ કઈ રીતે બનાવી એનો વિડીયો હું આના પછીનો તરત જ વિડીયો મૂકીશ, તો એ વિડીયો તમે જોઈ લેજો। ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને કહેજો અને લાઈક ના કર્યું હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ। નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય।